હાય એવરીવન, વેલકમ ટુ ધ મમ્મી યુનિવર્સ। આજના વિડીયોની અંદર હું તમારા માટે લઈને આવી છું પાપડ પૌવાની રેસીપી। સૌથી પહેલાં એક ગરમ પેનની અંદર એક બાઉલ ભરી અને નાયલોન પૌવા લઈશું। આ પૌવાને આપણે મીડિયમ આંચ ઉપર લગભગ 3 થી 4 મિનિટ માટે શેકીશું। ખાસ ધ્યાન રાખવું કે પૌવાને આવી રીતે સતત હલાવતા રહેવું અને નીચે ચોંટી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। પૌવા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે। ત્યારબાદ એક બાઉલની અંદર લઈ લઈશું। હવે પેનની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ લઈશું। તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે સિંગદાણા નાખીશું। સિંગદાણાને લગભગ 1 થી 2 મિનિટ માટે વ્યવસ્થિત રીતે કૂક થવા દઈશું। ત્યારબાદ હાફ સ્પૂન જેટલું રાઈ એડ કરીશું। રાઈ ફૂટવાનું સ્ટાર્ટ થાય એટલે એની અંદર આપણે લીલા મરચાં સમારેલા એડ કરીશું। સાથે જ ચપટી હિંગ પણ એની અંદર નાખી દઈશું। આ બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને એકાદ મિનિટ માટે આપણે કૂક થવા દઈશું। હવે એની અંદર મીઠી લીમડીના પાન એડ કરીશું। ચપટી જેટલી હળદર નાખીશું। હવે આ મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું અને એની અંદર આપણે જે શેકેલા પૌવા હતા એ એડ કરી દઈશું। હવે પૌવાને મસાલાની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું અને એને લગભગ 3 થી 4 મિનિટ માટે મીડિયમ ગેસની ઉપર કૂક થવા દઈશું। જ્યાં સુધી જે આપણા બધા પૌવા છે એને હળદરનું વ્યવસ્થિત રીતે કોટિંગ ના થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરીશું। હવે એની અંદર મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે। ત્યારબાદ 1 ચમચી જેટલું ધાણા જીરું નાખીશું। અડધી ચમચી લાલ મરચુંનો પાવડર નાખીશું। આ બિલકુલ ઓપ્શનલ છે કારણ કે આપણે લીલા મરચાં ઓલરેડી વઘારની અંદર નાખ્યા છે। હવે આ મસાલાને પૌવાની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું અને એને 3 થી 4 મિનિટ માટે વ્યવસ્થિત રીતે શેકાવા દઈશું। હવે એક બીજા પેનની અંદર આપણે પાપડ તળવા માટે તેલ લઈ લઈશું। તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર પાપડ નાખી દઈશું। અહીંયા મેં માર્કેટમાં મળતા રેડીમેડ મિની પાપડ લીધા છે। જો તમારી પાસે મિની પાપડ ના હોય તો આપણે જે ઘરની અંદર રેગ્યુલર પાપડ ખાતા હોઈએ છીએ અડદના એ પાપડને પણ તમે યુઝ કરી શકો છો। જો તમે ડાયટ પર્પઝથી આ ચેવડો બનાવતા હોય તો તળેલા પાપડની જગ્યાએ તમે શેકેલા પાપડ પણ નાખી શકો છો। પાપડ તળાઈ જાય એટલે આપણે એને ટિશ્યુ પેપરવાળી એક પ્લેટની અંદર કાઢી લઈશું। હવે આપણે એક નાનો મિક્સિંગ બાઉલ લઈશું જેની અંદર 1/4 સ્પૂન જેટલું સંચળ લઈશું। 1/4 ચમચી લાલ મરચું પાવડર લઈશું। અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે। ત્યારબાદ 1/4 સ્પૂન ચાટ મસાલો લઈશું અને દળેલી ખાંડ 1/4 સ્પૂન લઈશું। આ બધા જ મસાલાને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું। આ મસાલો પાપડ તળ્યા પહેલાં તૈયાર કરીને રાખવાનો છે અને તળેલા જે ગરમ ગરમ પાપડ હોય એની ઉપર મસાલો જે છે એ આપણે ચપટી ચપટી જેટલો સ્પ્રિંકલ કરી દઈશું। હવે આપણે શેકેલા પૌવા જે છે એને સર્વિંગ બાઉલની અંદર લઈ લઈશું અને આપણા જે મસાલાવાળા પાપડ હતા એને આપણે ડેકોરેટ કરી દઈશું। જો તમે લોંગ સમય માટે સ્ટોર કરવા માંગતા હોય તો પાપડની અંદર આપણે ક્રશ કરીને પણ તમે એડ કરી શકો છો અને તૈયાર છે આપણા સરસ મજાના ટેસ્ટી એવા પાપડ પૌવા। નીચે કમેન્ટ સેક્શનની અંદર અમને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી। ગુજરાતીમાં આવા જ વધુ વિડીયોઝ માટે અમારી ચેનલ ધ મમ્મી યુનિવર્સને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ સો મચ ફોર વોચિંગ આ વિડીયો। બાય।